ચાલો મિત્રો, મારી ચેનલ રિયલ કાઠિયાવાડીમાં તમારું સ્વાગત છે ને। આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગાર્લિક ઓનિયન બટેટા। અને મેં 1.5 કિલો બટેટા લઈને એને સરસ રીતે ધોઈને એકદમ કટકા કરીને અને 1.5 કિલો બટેટા હું 5 વ્યક્તિ માટે બનાવવા જઈ રહ્યો છું। અને મેં તપેલામાં 1.5 લીટર પાણી લઈને તેની અંદર મૂકી દીધા છે બફાવા। એની અંદર 1 ચમચી મીઠું પણ એડ કરી દીધું છે અને આપણે તેને હવે હલાવીને ઢાંકી દઈશું અને આપણે 15 મિનિટ તેને કૂક કરવા દેવાના છે। અને મેં આ લઈ લીધા છે 2.5 નંગ 3 નંગ ટમેટા મીડિયમ સાઇઝ અને 2 નંગ નાની મીડિયમ સાઇઝ ડુંગળી અને 8-10 મરચાં અને 2 ઇંચ જેટલું આદું। 15 મિનિટ થઈ ગઈ છે મિત્રો, આપણા બટેટા બફાઈને એકદમ તૈયાર છે। તેને આપણે હવે ઉતારીને ફોલી લઈશું સરસ રીતે। મેં એક તપેલું લીધું છે આપણે વઘાર કરવા માટે અને તેમાં આપણે આશરે શુદ્ધ સિંગ તેલ આપણે 125 ml નાખશું, એટલે કે 100 ગ્રામ 25 ગ્રામ 125 ગ્રામ અને 1 ચમચી મેં આની અંદર આખું જીરું નાખ્યું છે। એકદમ ચોલેટ આપણે બટેટા બનાવવાના છે। મેં જરૂરિયાત પૂરતી હિંગ નાખી છે અને 6 ચમચો એવરેસ્ટ મસાલો છે અમથો 1 ચપટીક નાખ્યો છે, જે એકદમ નવો ટેસ્ટ આપશે આપણને। આદુ મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ બે મિક્સ કરીને નાખી છે આની અંદર। 12-13 નંગ ચેડિયા મરચાં હતા અને 15-17 કળી ચૂકું લસણ। અને આપણે આમાં લસણ અને ઓનિયનનો ટેસ્ટ લેવાનો છે, એટલે કે ગાર્લિક એન્ડ ઓનિયન। અને મેં તમને કીધું તેમ બટેટાની આપણી પાસે કેટલી વેરાયટીઓ છે અને આપણે સમયાંતરે આપણે એક વસ્તુ અંદર આપણી ચેનલમાં મૂકશું। તો આપણી સરસ રીતે આપણું લસણ આદુ અને મરચાંની પેસ્ટ એકદમ ચડી ગઈ છે। હવે તેમાં આપણે ડુંગળીની પેસ્ટ નાખશું। 2 મીડિયમ સાઇઝ ડુંગળી લીધી છે, આશરે 150 ગ્રામ જેટલી। અને સરસ રીતે આપણે તેને સાંતળશું। આ બટેટા એકદમ ડ્રાય બનશે અને ખૂબ જ ટેસ્ટી એવા આપણે ગાર્લિક ઓનિયન બટેટા બનશે। આપણે પેસ્ટને એકદમ ચડવા દઈશું। 1 ચમચી આપણે જરૂરિયાત પૂરતું મીઠું નાખશું। જો તમે મીઠું ઓછું ખાતા હો તો અડધી ચમચી પણ નાખો। અને અડધી ચમચી મેં અહીંયા નેચરલ હળદર લીધી છે અને સરસ રીતે આપણે તેને મિક્સ કરીશું। સરસ રીતે આપણે તેને હલાવીને એકદમ મિક્સ કરી લીધી છે। તમે જોઈ શકો છો આપણી ગ્રેવીનો કલર એકદમ પીળો આવી ગયો છે। હવે તેને આપણે 6 ચમચો ચડવા દઈશું આ રીતે। હવે તેને આપણે કશ્મીરી મરચું, જે આપણા મરચાંને કંઈક અલગ જ તે સ્વાદ આપશે। મેં અહીંયા 2 ચમચી કશ્મીરી મરચું લીધું છે, આશરે 25 ગ્રામ જેટલું। અને તેને આ રીતે આપણે મેળવી દઈશું। જોઈ શકો છો આપણા મરચું નાખવાથી એકદમ લાઇટ બટેટા થઈ ગયા છે। અને આ બટેટા ખાવાની જે તમને ઈચ્છા છે ને, બહુ મજા આવશે। એકવાર તમે ખાઓ અને પછી તમે મને કહેજો કે નહીં, બહુ સરસ વેરાયટી બની છે। હવે તેમાં આપણે છેલ્લે ટમેટા એડ કરશું, કેમ કે આપણે મરચું નાખ્યા પછી ગ્રેવી સરસ રીતે પાકી જાય એટલે ટમેટા નાખો એટલે હેઠે ગ્રેવી તમારી છોંટે નહીં, જે આપણું મરચું છે એ બળે નહીં, એટલે ટમેટાને આપણે છેલ્લે રાખ્યા। હવે ટમેટા થોડુંક પાણી છોડશે એટલે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે સતળાશે, તમે જોઈ શકો છો। હવે આમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી રહ્યા છીએ। ગ્રેવીને સહેજ વધારે આપણે છેડવી છે તો સહેજ પાણી આપણે નાખવું પડશે। હંમેશા બટેટાની અંદર ગ્રેવી ફૂલ પાકેલી છે તો તમને બટેટાનો સ્વાદ બહુ સરસ આવશે, તમે જોઈ શકો છો।
આપણી ગ્રેવી એકદમ લાલ ચટકેદાર અને આમાં અમે એડ કરી દીધા છે બટેટા. આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે. જોઈ શકો છો તમે મિત્રો. હવે તેમાં આપણે બટેટા એડ કરીશું. આપણું બટેટું એકદમ ડ્રાય થઈ જશે, એક પણ ગ્રેવી રહે નહીં અને ગ્રેવી બધી આપણો મસાલો જે છે ઓનિયન ને ગાર્લિકનો એ એકદમ બધા બટેટા ચોંટી જશે અને એકદમ ચોલેટ સ્વાદ આવશે અને તમને ખાવાની બહુ જ મજા આવશે. આપણે તડકો છે એના હિસાબે આપણા બટેટા અહીંયા પીળા બતાવી રહ્યા છે, પણ જેવા આપણે અહીંયા જશું એટલે એકદમ લાલ અને મોઢામાંથી તમે જુઓ તો અંદરથી સીધી લાલ તમારા મોઢામાંથી બહાર નીકળે તેવા બટેટા છે. તમે જોઈ શકશો. હમણાં હું એલિવેશન આપીશ બટેટાને, તમે જોવો છો એકદમ લાલ ચટાકેદાર બટેટા છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે ભૂંગળા રે. અને જ્યારે એક ઠંડી છાશ છે અને તમે જોઈ શકો છો મેં લીંબુ એક નીચું છે અને એકદમ ટેસ્ટી. અને એકવાર તો તમે આ બટેટા બનાવો. મારી ચેનલને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.